माटीना कप छे, माटीनी रकाबी छे, टेरा कोटा कहेवाय। आ नेचरल माटी, एकदम बिल्कुल नेचरल माटी टेरा कोटा। मारो ऑर्डर मळे आखा गुजरात नहीं पण गुजरात बहार बधा राज्यनी अंदर माल सप्लाय करीए होलसेल। આપણે સુશોભન ઉપયોગી છે, તેમજ લગ્ન પ્રસંગની અંદર જે ડેકોરેટિવ થાય, પછી ઘર માટે રસોઈ બનાવવા માટે, પછી ડિનર સેટ જમવા માટે, પછી સુશોભનની અનેક વેરાયટી બનાવી છે। હું તમને એક બતાવું છું, સ્ટાર્ટિંગ કરું છું કે કઈ વસ્તુ ક્યાં ઉપયોગી આવે। એમાં લેમ્પ શેડમાં ઉપયોગ થાય। પછી આ એક ડેકોરેટિવ પીસ છે, આની અંદર ફૂલ પેન, ઓફિસની અંદર ફૂલ પેન રહે અને ચારે બાજુ ફૂલ રહે। આમાં ઓફિસમાં ટેબલ ઉપર પેનું રાખ્યો તો રે। ભાવ 80 રૂપિયા છે। પછી આ એક આપણે તુલસી ક્યારે અથવા દિવાળી ઉપર બહાર દીવા કરવા માટે દીવાનું છે। બહાર ડેકોરેશન વિભાગમાં દિવાળી ઉપર આનો બહુ ચલણ હોય। આના 100 રૂપિયા છે કિંમત। અને આ કલર વોશેબલ છે, એટલે કોઈ પણ વસ્તુનો કલર વોશેબલ છે, ધોવાથી જાય નહીં, પણ બ્રશ નહીં મારવાનું। પછી આ વસ્તુ છે કપૂરદાની છે। આમાં દીવો કરો, ઉપર કપૂર મૂક્યો એટલે વાતાવરણ શુદ્ધ થઈ જાય, મચ્છર રહે નહીં। આ કપૂરદાની છે। પછી આ એક ફ્લાવર પોટ છે, ફૂલી રહે, ઓફિસની અંદર શોપીસ તરીકે થાય, તેમજ પેનું ને એવું બધું રહી શકે। આના 200 રૂપિયા કિંમત છે। પછી આ બધા પોટ છે, આ 400, 500 થી 1000, 1500 સુધીના પોટ છે। પછી લાભ શુભ છે, દરેક 100, 150, 200 ની આસપાસની રેન્જમાં છે। આ રીધી સીધી છે, આ 250 રૂપિયાનો પીસ છે, જે અમે જાતે જ બધું બનાવી છીએ। માટીકામનો વ્યવસાય અમારો પોતાનો જ છે અને અત્યારે ચાલુ પણ છે। બરોબર, પોતે જ બનાવો, આપણે બને પણ નહીં, અમારો ઓર્ડર મળે આખા ગુજરાત નહીં પણ ગુજરાત બહાર બધા રાજ્યની અંદર માલ સપ્લાય કરીએ હોલસેલ। અમે બધા રાજ્યની અંદર સપ્લાય કરવી, કારણ કે અમે શું છે 25-30 માણસો કારીગર હોય, છોકરીઓ હોય, કોઈ વોવાળું હોય, એ બધા ઘરે માટી લઈ જાય બનાવીને અમને આપે, જેથી કરીને અમારું હાલે અને એમનું ગુજરાત નીકળે। પણ એ છે ને રસોડાનું કામ કર્યા પછી ફ્રી રહે તે બનાવે છે। બીજું કે ગુજરાત સરકારના હસ્તકલાના તમામ ગુર્જરી સંસ્થા છે, માટીકામ કલાકારી બોર્ડ છે, ગુજરાત માટીકામ ટેકનોલોજી સંસ્થા છે, સેક્ટર 11-12માં 2 આવી જાય છે। એની અંદર જે કાંઈ પણ અમને ગવર્મેન્ટ તરફથી, કારણ કે કાંઈક મહોત્સવ હોય, પતંગ મહોત્સવ હોય, પછી નવરાત્રી મહોત્સવ હોય, તો અમને બધાને મેસેજ આવે, અમે સ્ટોલમાં ભાગ લેવી છીએ, અમને ફ્રીમાં સ્ટોલ મળે છે અને અમને વેચાણ થાય, વેચાણ અમારું રહેશે। અમારે ખાલી વગાડું એટલે ગુજરાત સરકારનું અને મોદી સરકાર આવ્યા પછી અમને સંપૂર્ણ સપોર્ટ મળ્યો છે। અને પહેલા કપડાના સ્ટોલ બનાવતા, અત્યારે ફાઈબરના સ્ટોલ બનાવે છે। આ બધી વસ્તુ સુશોભનની છે। આ હનુમાનજી છે, તમને બતાવી કે આપણે મોરારી બાપુ જે સપ્તાહ વાંચે ને એ આવી ગઈ, એની પાછળ જે આખો સિમ્બોલ છે ને એ છે। બરોબર, એનું શું કિંમત છે? મેનર આના 1500 રૂપિયા છે। બરોબર, માટીનું છે આખું? ના, એ ફાઈબરનું છે। હા, આમાં આ કાચબો છે, આ કાચબાની અંદર પાણી ભર્યા પછી આ 2-3 કલરના ફૂલ નાખે એટલે ડેકોરેટિવ પીસ થાય। બરોબર, જે આપણે આગળ ઓલો ફાઈબરનું, આ ફાઈબરમાં છે, બધું ફાઈબર કવર વગરનું। અને ઓડી હસ્તકલા લેધર છે। હો, કયું? આ આવડું આ લેધર છે, આછી ઘોડારી આવી એ લેધર છે, બરોબર? હા, લાવો એ મૂર્તિ ઉતારો। જો આપણે આગળ જે કાકાએ વાત કરી 1500 રૂપિયા કીધા આપણને। હા, આ ફાઈબર છે અને આના છે 1500 રૂપિયા છે। અને મોરારી બાપુ સપ્તાહ વાંચે એની પાછળ જે મિનરલ છે, મિનરલ અને વાય ચેન આ જ હોય મોટો। હા, જો આ લેધર ના ઘોડા છે, આ તમે ઘણી વખત માર્કેટમાં જોયા છે। આ છે ને આ લેધર નો ઘોડો છે, આની કિંમત 300 રૂપિયા આસપાસ છે। અને આ કામ ઇન્દોર નું છે। ઇન્દોરનું કસ્ટમર ને દરેક વસ્તુ માંગતા હોય એટલે અમુક વસ્તુ અમારે બહારની પણ રાખવી પડે છે। પ્લાસ્ટિક જ નથી। જો કેટલું સુંદર છે। આ રામદેવજી મહારાજ છે અને આ જે સિંહાસન ઉપર બિરાજમાન છે એ પીપળી ધામ વિરમ ગામ થી માળવન ચોકડી થી આગળ 5 કિલોમીટર હાલો એટલે પીપળી ધામ મંદિર છે મોટું, અને પ્રજાપતિના
મહંત છે અને પ્રજાપતિની જગ્યા છે. આ એ જગ્યાના જે મારા રામદેવ પીર બિરાજમાન છે, સ્વયં પધારેલા છે રામદેવજી સવારામ બાપાને ત્યાં, અને એના ઉપર જ આ વસ્તુ બનાવી છે. અત્યારે 105 ફૂટનું મંદિર શિખરબંધ છે, ત્યાં આ મૂર્તિ સ્થાપિત છે. અને આ એ જ ઉપરથી અમે નાની બનાવી છે, જે રામદેવ પીરના ભક્તો હોય. લાકડું બરોબર. આની કિંમત આ ફાઈબર, આ લાકડું ફાઈબર 1700. આની 1500 રૂપિયા કિંમત છે. ખૂબ સરસ. એક તમને એક ખાસ બતાવું, આ માટીનો ડિનર સેટ છે. આ ખેત તો જાણે આપણે વર્ષો પહેલા આનો જ યુઝ હતો, વપરાશ હતી. આજે એ વિલન થઈ ગયું, પણ હવે એક નવો યુગ આવ્યો છે કે હવે માટીના વાસણની અંદર ચા પીવી, જમવું, માટીના વાસણનો અત્યારે બહુ જ ઉપયોગ કરે છે. રસોઈ બનાવવાનું પણ માટીનું છે. જો આ છે, તો આપણે એક રહી ગયું હતું. આ બહુ જ માણસો આ વસ્તુ લીટર, 2 લીટર, 3 લીટર આ રસોઈ બનાવવા માટે છે. અને હાંડી કહેવાય. આની કિંમત 350 રૂપિયા છે. 200 રૂપિયા વાળી 2 લીટરની આવે છે, 1 લીટરની આવે છે 150 ની આસપાસમાં. એટલે આ બધી વસ્તુ અત્યારે, કારણ કે એલ્યુમિનિયમ ની અંદર રસોઈ કરીને માણસને શારીરિક તકલીફ થવા માંડી. એટલે જે જૂના જમાનામાં આજથી 200 વર્ષ પહેલા જે માટીના જ વાસણમાં ઉપયોગ થતો, એ આજે માણસ પરિવર્તન આવ્યું છે અને અત્યારે માટીના વાસણનો અને માટીનો ઉપયોગ કરે છે. એ માટીના કપ છે, માટીની રકાબી છે, ટેરાકોટા કહેવાય. આ નેચરલ માટી, એકદમ બિલકુલ નેચરલ માટી, ટેરાકોટા. અત્યારે આ વસ્તુનો ઉપયોગ માણસો કરે છે. જ્યારે સિરામિક અવનવી ડિઝાઇનનું છે, પણ માટીનો એક અત્યારે સમય આવ્યો છે કે અત્યારે માટીનો ઉપયોગ, સંપૂર્ણ માટીનો ઉપયોગ કરે છે. અને પકવવા માટે તો ના, આ તો ભઠ્ઠીમાં પાકે. કાકા મંદિર માંથી ઘંટડી લઈ આવ્યા. આ જો અત્યારે પૂજા પાઠ માટે પિત્તળની ઘંટડી, મેટલની ઘંટડી બહુ મળે છે બજારમાં, પણ લોકો અત્યારે પૂજામાં આ ઘંટડીનો ઉપયોગ કરે છે. વાહ ભાઈ, મેટલ જેવો અવાજ. બધી કુદરતી. આ પોતાની, અમારી પોતાની મેન્યુફેક્ચરિંગ છે આખું. બોટાદ પાવર હાઉસ પાસે મારું મેન્યુફેક્ચર છે. બરવાળા મારો શોરૂમ છે. સાળંગપુર હાઈવે શરૂ થાય, બરવા અમદાવાદ થી આવો એટલે સાળંગપુર રોડ માં સ્ટાર્ટ થાય ને ત્યાં જ અમારો શોરૂમ છે. કાવ્યા આર્ટ નામ, માધવ કાંટા પાસે છે. માનો કે કોઈને હવે આપણે તમારો નંબર ને નાખ્યો, તમે ઓનલાઈન મોકલો કે રૂબરૂ? ઓનલાઈન માટીનું છે એટલે ઓનલાઈન તો અશક્ય છે, કારણ કે ફૂટી જાય જો પ્રોબ્લેમ રહે છે. એક પ્રશ્ન નો સોલ્વ થઈ ગયો, કારણ કે વિડીયો મૂક્યા પછી બહુ પ્રશ્નો આવે કે ભાઈ ઓનલાઈન મોકલશે કે કેમ, તો ઓનલાઈન નહીં મળે. પણ અહીંયા ત્યારે તમે જયારે કૃષ્ણબંધન મહારાજના દર્શને આવો દાદાના, તો એક વખત છે કે આમ માનો કે સુરત હોય કે અમદાવાદ હોય કે રાજકોટ હોય, ત્યાં હું જે અમારા કોઈ સગાવલા આવતા જતા ત્યાં પહોંચાડી શકીએ ને એ વ્યવસ્થા કરી શકીએ. નજીકમાં જો હશો તો પ્રયત્ન કરશે કાકાની, પણ માટીની વસ્તુ છે એટલે તમારી જવાબદારી રહે. અહીંથી તમને વાત કરીને સારી એવી રીતે પેક કરી દે, પણ કદાચ વચ્ચે ટ્રાન્સપોર્ટમાં કે ફૂટ લાગે. હવે ટ્રાન્સપોર્ટમાં તો ઘા કરતા હોય લોકો, એટલે આપણને બહુ વિશ્વાસ ન હોય. કઈ વાંધો નહીં. એક બીજી કાકાને આપણે વિનંતી કરીએ કે વિડીયોના માધ્યમથી તમે આવો તો સારી વસ્તુ બતાવે અને શક્ય અહીંયા આપણે શોરૂમ ની મુલાકાત લ્યો તો ઓલ આઈટમ આપણને અહીંયા જોવા મળે. ઘરે મેન્યુફેક્ચર છે, ઓર્ડર નું કામ જ ચાલતા હોય છે, એમાં 2-5 આઈટમ જોવા મળે. પણ મારા શોરૂમ ની મુલાકાત લો તો તમને બધી આઈટમ, અમારા પોતાનું પ્રોડક્શન છે, બહારની પણ આઈટમો છે, બધી જોવા મળે. હું બોટાદનો વતની છું. હું માટીકામનો એક કલાકાર છું અને બોટાદ મારું વતન છે. અમે બોટાદની અંદર પાવર હાઉસ પાસે પરા બોટાદ અમે માટીકામનો વ્યવસાય બાપ દાદા વખતનો કરવી છીએ. અને હાલ પણ મારા છોકરા પણ માટીકામને સંભાળી અને માટીકામને પ્રોત્સાહન મળે ને કાયમ માટે જીવિત રહે. નકર આગલા સમયમાં મૃત્યુ પાય થઈ જતો, પણ ગુજરાત સરકારના સપોર્ટથી અમે આ માટીકામને આગળ ધપાવી છે. હું મારા બાપુ બનાવતા હું બનાવતો, મારા પરિવાર આખો બનાવે છે, એટલે અમારો આખો પરિવાર ટેરાકોટા નામથી બધી વસ્તુ મેં બનાવી છે. જે
Is it day or night? I don't even know what's going on outside anymore. Day or night, I don't even know what's going on.